हेलो फ्रेंड्स, तमाરું स्वागत है मारा किचन में। तो फ्रेंड्स, आज આપણે બનાવીશું દૂધી અને ચણાની દાળનું ખૂબ જ ટેસ્ટી શાક છે। ખૂબ જ ઓછા સમયમાં અને ખૂબ જ ઓછા મસાલાથી બની અને તૈયાર થઈ જશે। તો ચાલો બનાવવાનું ચાલુ કરીએ। તો અહીંયા મેં એક દૂધી લીધી છે। દૂધી જ્યારે પણ લ્યો ત્યારે ફ્રેશ હોય એવી દૂધી લેવાની છે। તો આપણે એની આવી રીતે છાલ કાઢી નાખશું। તમે છાલ જે છે એ એક વખત કાઢી અને પાછી કાઢી નાખજો, જેથી આ લીલો પાર્ટ છે ને એ નીકળી જાય, જેથી દૂધીનું શાક જે છે એ વહેલું ચડી જશે। તો આવી રીતના આપણે છાલ કાઢી લીધી છે અને હવે એને આપણે સમારી લેશું। પણ ઉપરનો જે પાર્ટ છે, હાર્ડ પાર્ટ હોય, એ આપણે એને કાઢી લેવાનો છે અને આવી રીતના આપણે એને ઝીણા ઝીણી સુધારી લેશું। તો આવી રીતે આપણે બધી જ દૂધી સુધારી લીધી છે અને હવે આપણે એમાં 2 ટમેટાં નાખવાના છે અને એને પણ આપણે દૂધીની સાથે જ આવી રીતે સુધારી લેશું। તો હવે જુઓ, આપણા દૂધી અને ટમેટાં બંને સુધારાઈ ગયા છે ને। તો હવે મેં અહીંયા ચણાની દાળ લીધેલી છે। અડધો કપ ચણાની દાળ છે, જેને મેં 3 થી 4 કલાક પહેલાં આપણે પલાળી દેવાની છે। જો તમારી પાસે એટલો ટાઈમ ન હોય તો તમે 1 કલાક ગરમ પાણીમાં પલાળી દેશો ને તો પણ ચાલશે, જેથી આ શાક ચડે ત્યાં સુધીમાં દાળ પણ આપણી ચડી જાય। તો હવે બધું થઈ ગયું છે। તો મેં એક ખાંડણી લીધી છે, એમાં આપણે 15 થી 20 લસણની કળી નાખેલી છે, એને આવી રીતે આપણે ખાંડી લઈશું। હવે આ લસણ ખંડાઈ છે ને પછી એમાંથી 1 ચમચી લસણ આપણે જે છે ખાંડેલું એ એક ડીશમાં કાઢી લઈશું। આગળ હું તમને કહું આપણે એનો શું ઉપયોગ કરીશું। અને હવે આ જે બાકીનું લસણ છે એમાં આપણે 2 ચમચી લાલ મરચું પાવડર નાખીશું। અને લાલ મરચું પાવડર જે છે એ તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઓછું ઓછું કરી શકો છો। તો એની આપણે એક લસણની ચટણી ખાંડી લેવાની છે। તો જુઓ, આપણી લસણવાળી ચટણી ખાંડી અને તૈયાર થઈ ગઈ છે। તો હવે આપણે શાકનો વઘાર કરી લઈએ। તો મેં અહીંયા કુકર મૂક્યું છે અને એમાં 2 ચમચા આપણે તેલ ગરમ કરવા મૂકીશું। જો તમે શાક તેલ વધારે ખાતા હોય તો તમે વધારે મૂકી શકો છો, પણ મારા ઘરમાં તેલનું પ્રમાણ ઓછું ખવાય છે એટલે મેં ઓછું રાખ્યું છે। હવે તેલ ગરમ થાય એટલે એમાં રાઈ નાખીશું અને રાઈ તતડે પછી એમાં થોડું જીરું નાખીશું। અડધી નાની ચમચી આપણે હિંગ નાખીશું અને હવે આપણે જે લસણની પેસ્ટ અલગ રાખી હતી એ આપણે એમાં એડ કરી દેવાની છે। આવી રીતે તેલમાં લસણ નાખવાથી શાકનો ટેસ્ટ જે છે ખૂબ જ સરસ આવશે। તો તમે ચોક્કસથી નાખજો ફ્રેન્ડ્સ। અને હવે આપણે દૂધી અને ટમેટું જે સુધારીને રાખ્યું હતું એ પણ આપણે એડ કરી દઈશું અને એને થોડીવાર માટે તેલમાં સાંતળી લઈશું। તો હવે થોડીવાર સતળે પછી આપણે એમાં સ્વાદ પ્રમાણે નિમક, અડધી નાની ચમચી હળદર અને 1 નાની ચમચી આપણે ધાણા જીરું પાવડર નાખીશું અને એને પણ બરાબર આપણે મિક્સ કરી લેવાનું છે। અને 2 થી 2.5 મિનિટ માટે આવી રીતે આપણે હલાવી લઈશું અને હવે આપણે જે ચણાની દાળ પલાળીને રાખેલી હતી ને એ પણ આપણે એડ કરી દઈશું। ફ્રેન્ડ્સ, એક વખત આ ચણાની દાળવાળું દૂધીનું શાક ચોક્કસથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી બનશે અને નાના મોટા બધાને પસંદ આવશે। તો હવે એને આપણે થોડીવાર માટે આવી રીતે ચોળવી લેવાનું છે અને હવે આપણે જે લસણની ચટણી ખાંડેલી હતી ને એ આપણે આમાં એડ કરી દઈશું। તો મેં અહીંયા જે ચટણી ખાંડેલી એ બધી જ નાખી દીધેલી છે। 1.5 ચમચી જેટલી આપણી લસણવાળી ચટણી તૈયાર થઈ છે અને એને આપણે બરાબર હલાવી અને મિક્સ કરી લઈશું અને થોડીવાર માટે સાતળી લઈશું, જેથી આ બધા મસાલા અને ચટણી જે છે એ શાકમાં સરસ રીતે ભળી જાય। તો થોડીવાર માટે આપણે કુકરને બંધ નહીં કરીએ, આવી જ રીતે આપણે એને હલાવી અને થોડીવાર માટે ચડવા દઈશું। હવે થોડીવાર માટે ચડે ને એટલે આપણે જે ખાંડણીમાં લસણવાળી ચટણી ખાંડેલી હતી ને એમાં જ આપણે થોડું પાણી નાખી અને નાખી દઈશું, જેથી આપણું શાક છે એ થોડીવાર આપણે ચડવા દઈએ તો એ નીચે બેસે નહીં। અને ફ્રેન્ડ્સ, દૂધીમાં પણ પાણી છૂટું પડે છે, તો અહીંયા વધારે પાણીની જરૂર આપણે શાકમાં નહીં પડે। તો મેં અહીંયા અડધા કપ જેટલું પાણી નાખેલું છે અને આપણે થોડું પહેલાં નાખેલું હતું એટલે પોણા કપ જેટલું આપણે પાણી નાખેલું છે અને હવે આપણે કુકર બંધ કરીને 3 થી 4 વિસલ આપણે એને થવા દઈશું। અને હવે જુઓ, આપણું શાક પણ ઠંડુ થઈ ગયું છે, કુકરમાંથી હવા નીકળી ગઈ છે। તો આપણે ખોલી લઈએ। જુઓ કેટલું સરસ આપણું શાક બની અને તૈયાર થઈ ગયું છે। તો હવે એમાં ઉપરથી આપણે કોથમીર નાખી દઈશું અને એને બરાબર મિક્સ કરી દઈશું। તો લો ફ્રેન્ડ્સ, આપણું દૂધી અને ચણાની દાળનું શાક તૈયાર થઈ ગયું છે। તો હવે એને સર્વ કરી દઈએ।
તો ફ્રેન્ડ્સ, તમને અમારી રેસીપી કેવી લાગી છે એ મને ચોક્કસથી કહેજો, અને જો તમને અમારી રેસીપી પસંદ આવે તો પ્લીઝ એને લાઇક કરી તમારા ગ્રુપમાં શેર કરજો, અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. તો તમે પણ એક વખત આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તો ચલો ફ્રેન્ડ્સ, મળીએ હવે આગળના વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય, ટેક કેર એન્ડ થેન્ક યુ ફોર વોચિંગ.